એની રેસીપી જોઈ લઈએ। મટર પૂરી બનાવવા માટે 1 બાઉલ જેટલા વટાણા લીધા છે। ફ્રેશ લીલા વટાણા લેવાના છે અને 4 નંગ જેટલા લીલા મરચાં લેવાના છે, એને કટ કરી લીધા છે અને ટુકડો આદુ લેવાનો છે, એને છોલીને મેં કટ કરી લીધો છે। આને હવે મિક્સર જારમાં લઈ અને આપણે દરદરી પેસ્ટ વાટી લઈએ। પાણી નાખ્યા વગર જ આપણી દરદરી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે અને જે બાઉલ ભરીને વટાણા લીધા એ બાઉલ ભરીને જ આપણે ઘઉંનો લોટ લેવાનો છે, એ મેં 2 બાઉલ ભરીને લીધા છે। હવે એની અંદર 1/2 ચમચી જેટલું હું તેલ નાખીશ। હવે આમાં 1 ચમચી જેટલું મીઠું નાખીએ, 1/2 ટીસ્પૂનથી ઓછું લાલ મરચું પાવડર, 1/2 ટીસ્પૂનથી થોડી ઓછી હળદર, ધાણા જીરું પાવડર 1/2 ટીસ્પૂન, 1/4 ટીસ્પૂન અજમો। બધા જ મસાલા કર્યા પછી આ રીતે લોટને આપણે મિક્સ કરી લઈએ। હવે 3 ચમચી જેટલા ફ્રેશ લીલા ધાણા લેવાના છે, વધારે ઓછા કરી શકાય। આપણે મટરની જે પેસ્ટ બનાવી એ એડ કરી લઈએ અને સારી રીતે મસળતા જઈએ અને લોટ બાંધતા જઈએ। લોટને આપણે કડક બાંધવાનો છે। લોટ આપણો બંધાઈ ગયો છે। એને બાંધવામાં નાનું બાઉલ જેટલું પાણી જોયું, વધારે નહીં જોવે, અને એને થોડું તેલ નાખી અને આપણે કેટવી લઈએ। હવે એને ઢાંકી અને 20 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે। હવે નાની બટાકીનું શાક જોઈ લઈએ। એના માટે મેં નાની બટાકી લીધી છે, એને બાફી અને છોલી લીધી છે। 2 નંગ નાની સાઈઝની ડુંગળી ઝીણી સમારી લીધી છે અને પેસ્ટ માટે 3 નંગ જેટલા ટામેટાં, ટુકડો આદુ અને 8-9 લસણની કળી અને 2 લીલા મરચાંની આપણે પેસ્ટ બનાવી લઈએ। ટામેટાની પેસ્ટ પણ વટાઈ ગઈ છે। સૌથી પહેલાં ગેસ ઓન કરીને એક પેન લેવાનું છે, એમાં 3 ચમચી જેટલું તેલ લેવાનું છે। એમાં 1 ચમચી આખું જીરું નાખીએ। એમાં 1/4 ટીસ્પૂન હિંગ લઈએ। ડુંગળી સમારીને સાઈડમાં રાખી છે એ લઈએ। ડુંગળીને થોડી સાંતળવાની છે, ગોલ્ડન બ્રાઉન નથી કરવાની। ટામેટાની પેસ્ટ વાટી છે એ એડ કરી લઈએ। આની અંદર 1/2 ટીસ્પૂન જેટલી હળદર લઈએ। 1/2 ટીસ્પૂન કરતાં થોડી ઓછી લેવાની છે। 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલું મીઠું લઈએ, 1 ટીસ્પૂન પાઉંભાજી મસાલો। હવે સારી રીતે મિક્સ કરી લઈએ। એક ટીસ્પૂન કસૂરી મેથી, હવે આમાં આપણે થોડું પાણી એડ કરી લઈએ। એક મિનિટ થવા દીધા પછી આપણે જે બટાકી બાફેલી છે એ એડ કરી લઈએ। આને 1 થી 2 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને કૂક થવા દઈએ। 1 થી 2 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ। સરસ શાક થઈ ગયું છે। હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈએ। લોટને 20 મિનિટ જેટલો સમય થઈ ગયો છે। એક નાનો લુઓ લઈ અને આપણે પૂરી વણી લઈએ અને સાઈડમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે। પૂરીને આપણે વણી લઈએ। આ રીતની પૂરી વણી લેવાની છે। તેલ આવી ગયું છે, પૂરીને તળી લઈએ। બંને સાઈડ તળી અને પૂરીને ઉતારી લઈએ। ક્રિસ્પી એવી ફૂલેલી પૂરી આપણી તૈયાર થશે।
સો ફ્રેન્ડ્સ, ખૂબ જ ચટાકેદાર એવું આખી બટાકીનું શાક આપણું તૈયાર થઈ ગયું છે અને એની સાથે મટર પૂરી ખૂબ જ ટેસ્ટી બની છે. તમને મારી રેસીપી સારી લાગી હોય તો વિડીયો લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય, સી યુ નેક્સ્ટ ટાઈમ.